વરસાદની સિઝન હોય કે પછી ઠંડીની સિઝન હોય, દરેક વ્યક્તિને ભજીયા ખાવાની ઈચ્છા તો થાય જ, પણ એકના એક ભજીયા ખાઈને પણ આપણે ઘણીવાર કંટાળતા હોઈએ છીએ. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એકદમ યુનિક ભજીયાની રેસીપી શેર થશે. સોડાના કે ઈનોના ઉપયોગ વગર એકદમ ઓઇલ ફ્રી તેનું લેયર્સ રહેશે અને ખૂબ જ ટેસ્ટી અને ફરસા રહેશે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે બેટર તૈયાર કરી લઈશું. હું અહીંયા બેટર થોડું વધારે બનાવું છું, તો 2 કપ જેટલો ચણાનો લોટ લેશું. અને સાથે સારા ટેક્સચર માટે ઓઇલ ફ્રી લેયર્સ માટે 1 કપ જેટલો ચોખાનો લોટ લેશું. અહીંયા ચોખાની જગ્યાએ તમે રવાને દળીને ઉપયોગમાં લઈ શકો છો. હવે સ્વાદ પ્રમાણે કે 1 થી 1.5 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી બધું જ મિક્સ કરી દઈશું. એન્ડ હુંફાળા ગરમ પાણીથી જરૂર મુજબ આપણે પાણી ઉમેરતા જશું અને બેટરને સેમી થીક તૈયાર કરીશું. વધારે પાણી નથી ઉમેરવાનું, નહીં તો ગાંઠા તો થઈ જ જશે, પણ વધારે લિક્વિડ ફોર્મ આવી જશે ને તો આપણા ભજીયાનું લેયર સારું નહીં થાય. આજે આપણે સોડા કે ઈનોના ઉપયોગ વગર વેરાયટી તૈયાર કરીએ છીએ, તો જે લોકો હેલ્થ કોન્શિયસ છે તેમના માટે પણ આ ભજીયાની રેસીપી બેસ્ટ રહેશે. અને આમ પણ આજના ભજીયા સ્પેશિયલી વડીલોને તો ખૂબ જ પસંદ આવવાના છે, કારણ કે જનરલી વડીલો છે તે આ ભજીયા હંમેશા બનાવતા જ રહેતા હતા. તો હવે આ રીતે એક જ ડાયરેક્શનમાં ચલાવીશું અને બેટરને થોડું આપણે રિબિન કન્સિસ્ટન્સીમાં આવે ત્યાં સુધી આપણે પાણી ઉમેરીને તૈયાર કરીશું. અત્યારે થોડું લિક્વિડ ફોર્મ છે, પણ હજુ એ થોડું સેટ થશે, થોડું ઘટ પણ થશે, કારણ કે ચોખાનો લોટ છે ને તો સમય રહેતા થોડો ઘટ જરૂરથી થશે. તો હવે 10 મિનિટ માટે તેને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે જેમાંથી ભજીયા તૈયાર કરીએ છીએ ને તે છે કેળા. મેં અહીંયા 2 થી 3 નંગ જેટલા કેળા લીધા છે, જેની આપણે છાલ કાઢી અને થોડા મોટા ટુકડામાં કટ કરી લઈશું. વધારે પાતળા ટુકડા નથી કરવાના, થોડા ભરેલા. આ રીતે તમે જોઈ શકો છો મેં કેવડા ટુકડા તૈયાર કર્યા છે. બસ આટલા આપણે ટુકડા તૈયાર કરશું ને તો ભજીયા એકદમ અંદરથી સ્ટફિંગવાળા તો રહેશે જ, પણ બિલકુલ ઓઇલ નહીં પીવે, લેયર્સ એકદમ ફરસું રહેશે. તો હવે 10 મિનિટ પછી આપણું બેટર સેટ થઈ ગયું છે. તો હુંફાળું ગરમ તેલ 2 થી 2.5 ચમચી જેટલું ઉમેરીશું અને 1 નંગ લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા લીંબુ ઉમેરવું ફરજિયાત રહેશે, કારણ કે આપણે સોડાનો ઉપયોગ નથી કરતા ને, તો આપણે નેચરલી તેને અંદરથી ફ્લફી એન્ડ સ્પંજી, અંદરથી જાળીદાર ભજીયા તૈયાર કરવા માટે ખટાશ ઉમેરવી ફરજિયાત રહેશે. તો આપણે અહીંયા લીંબુનો રસનો ઉપયોગ કર્યો છે. હવે ફરીથી એક જ ડાયરેક્શનમાં 5 મિનિટ માટે ચલાવીશું ને, તો જેમ જેમ ચલાવતા જશો તેમ આપણા બેટરનો કલર થોડો સફેદ પર આવતો જશે અને બેટરની કન્સિસ્ટન્સી થોડી ફૂલી જશે, મતલબ ફૂલીને ઉપર આવવા લાગશે, કારણ કે આપણે જેમ જેમ ચલાવીશું ને તેમ તેમાં હવાના કણ ભરાશે અને આપણું ફ્લફી બેટર તૈયાર થશે અને પરિણામે આપણા ભજીયા પણ અંદરથી સ્પંજી એન્ડ એકદમ જાળીદાર તૈયાર થશે. એ પણ કોઈપણ પ્રકારના કુકિંગ સોડાના ઉપયોગ વગર કે પછી ઈનોના ઉપયોગ વગર. હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં બેટર એકદમ સફેદ પર આવી ગયું છે, થોડું ફૂલી પણ ગયું છે અને ફ્લફી થઈ ગયું છે. જો હવે આમાંથી આપણે ભજીયા તૈયાર કરીશું ને તો ઓઇલ ફ્રી તો તૈયાર થશે જ, સાથે સાથે અંદરથી જાળીદાર અને સ્પંજી તૈયાર થશે. આ રીતે બેટરને એકવાર ચેક કરી લેવાનું. નીચેની તરફ આપણી ધાર જાય ત્યારે રિબિન જેવું થવું જોઈએ. જો તમે અત્યારે જોઈ શકો છો એકદમ રિબિન કન્સિસ્ટન્સીવાળું બેટર છે. તેમ છતાં ના સમજાય તો આ બીજી ટેકનિક છે. ચમચાને પહેલાં તો આપણે બેટરમાં ડૂબોળી અને બધું જ બેટર નિતારી લેવાનું. એકદમ સરસ આ રીતે નિતાર્યા બાદ આંગળીની મદદથી આપણે આ રીતે ચેક કરવાનું. એક લેયર્સ જેવું કોટિંગ થઈ જવું જોઈએ. જો આ રીતે કોટિંગ થઈ જાય ને તો સમજવાનું બેટર નથી વધારે પાતળું કે નથી વધારે ઘટ, એકદમ બેસ્ટ છે. તો જો તમારી ઈચ્છા હોય તો લીલા ધાણા ઉમેરી શકો છો, ચીલી ફ્લેક્સ ઉમેરી શકો છો. જો કે આ બધું જ ઉમેરવું ઓપ્શનલ છે. હું તો સારા લુક, સારા ટેક્સચર અને સારા ટેસ્ટ માટે આ બધું ઉમેરું છું. હવે આ રીતે મિક્સ કરી અને આપણે પહેલાં તેલને ગરમ થવા માટે રાખી દઈશું. તેલ જો કે મીડિયમ જ ગરમ કરવાનું છે, બહુ હાઈ ગરમ નથી થવા દેવાનું. તો તેલ આપણું મીડિયમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બેટરની અંદર આ રીતે કેળાનું એક ટુકડો ઉમેરી તેને બેટરમાં ડૂબોળી અને બધું જ નિતારી લેવાનું. નિતાર્યા બાદ તમે જુઓ ઉપર લેયર્સ જેવું થઈ જાય છે અને એકદમ આછું નથી, મતલબ આપણું કેળાનો ટુકડો ઢંકાઈ ગયો છે.
તો હવે આપણે આ રીતે બધા જ કેળાના ટુકડાને ડૂબાડતા જશું અને મીડિયમ ગરમ તેલમાં મીડિયમ ગેસની ફ્લેમ પર જેટલા સમાય તેટલા ભજીયા તૈયાર કરીશું. થોડા ઓછા ભજીયા તેલમાં ઉમેરવા, જેથી એકબીજાને ફરવા માટે અને ફૂલવા માટે જગ્યા મળે. હવે આ બધા જ બબલ્સ છે ને તે બેસી ના જાય ને ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. અને હા, જ્યાં સુધી ભજીયા તેની જાતે ઉપર તરવા ના લાગે ને ત્યાં સુધી આપણે ચમચો કે ઝારો નથી ચલાવવાનો, નહીં તો અંદરથી ભજીયા ફાટી જશે. તો આપણે આ રીતે હળવા હાથે ચલાવતા જશું અને બધા જ બબલ્સ બેસી જાય પછી આપણે બહાર કાઢી લઈશું. જો ઠંડા ગેસની ફ્લેમ પર ભજીયાને તળશો ને તો ભજીયા તેલ પી જશે અને હાઈ ગેસની ફ્લેમ પર લાલ થઈ જશે. તો ખાસ યાદ રાખવાનું, મીડિયમ ગરમ તેલમાં મીડિયમ ગેસની ફ્લેમ પર જ ભજીયાને હંમેશા તૈયાર કરવાના. તો તૈયાર થયેલ ભજીયા એકદમ ઓઇલ ફ્રી તો છે જ, પણ તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સ્પંજી અને જાળીદાર છે. કેળાનો ટુકડો અલગ થઈ જાય છે અને લેયર્સ અલગ થઈ જાય છે. આ પરફેક્ટ ભજીયું તૈયાર થયું છે તેની નિશાની છે. તમને મારી આજની આ ટિપ્સ સાથે એની ભજીયા બનાવવાની રેસીપી કેવી લાગી તમે મને કોમેન્ટમાં જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી જ હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.